નાનું તળાવ કુદરતનું સરસ આપણને આપેલું છે. તેનું શાંત પાણીમાં આકાશનો વાદળી રંગ, ઝાડની હરિયાળી અને ઉડતા પંખીઓની છબી દેખાય છે. તળાવની આજુબાજુમાં દેડકાઓની ટર્ટર અને જીવજંતુઓની મધુર ધ્વનિ સંભળાય છે. નાનું હોવા છતાં તળાવમાં માછલીઓ, છોડ, અનેક પ્રકારના જીવજંતુઓનું જીવન મળે છે. તળાવ આપણને શાંતિ, સંતુલન અને સાદગીમાં સૌંદર્ય શીખવે છે. જ્યારે હું આ તળાવની પાસે બેસું છું, ત્યારે મને ખૂબ શાંતિ અને કુદરતની નજીક હોવાનો અનુભવ થાય છે. સાચે જ, નાનું અને સુંદર તળાવ આપણા ધરતીનો મોટો ખજાનો છે. આભાર.